આજ મારા નાનો દાદાએ મારી મેલડીનું ભજન કર્યું હોય સાહેબ. અને જેના ડેલાના નામથી મારી મેલડી ઓળખાતી હોય ને આજ કદાચ મારી મેલડીને હાકલો કરું જો બેઠી ન થાય દુનિયાની મારી પર મારી ડેલા વાળી મેલડી ન હોય. એ 5 મિનિટ મારી મેલડીને રમાડવી, ખાલી 5 મિનિટ મારી ડેલા વાળી મેલડી આવે બાપ. એ દુનિયાની માલમાં મારા સોહાનો એ મન મેલડીને અવાજ કરો અને મધરી રાત પડે અને મારા સોહાનો કોઈ જો લાંબી આંગળી કરે અને જો ભોની માલમાંથી ભાલા ઉભા ન કરું તો હું ડેલા વાળી મેલડી ન હોવા. મારી તને આંગળી સીધાય નહીં એ મારી મેલડી તને કડવું વેણ કહેવાય નહીં. મારી ડેલા વાળી મારી નાનું દાદા ના વ્યવહાર ની જેવી મેલડી મારી સોહાણ નો માવતર બને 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 મારી ડેલા વાળી મારી નાનું દાદા નો વ્યવહાર મેલડી બને. હોય અને સોહાના આંગણેની માલમાં કોઈ મળું પડ્યું હોય અને મારી મેલડી ઉપર ભરોસો હોય એ મારું નાનું દાદાનું વ્યવહાર મેલડી આયા બેઠી હોય એની માથે ભરોસો હોય અને જો મળાની માલમાં પ્રાણ ન પૂરે તો મારી નાનું દાદાનો વ્યવહાર મેલડી નો હોય. મારી નાનું દાદાના હવા વેદની કાળી નાંગણી મારી ખાંડિયાની સુવાળી મારી ડેલા વાળી મેલડી તને બોલાવું. એ બાપ મેલડી તો મેલડી છે હો. સોહનના ડેલાની મારી પર મારી નાનું દાદાનો વ્યવહાર મેલડી બેઠી ને એ મારા સોહાણો રાતના 12 વાગે મારી મેલડીને હુકમ કરજો અને 12 ને 5 વાગ્યાનો સમય બને ઈ પેલા જો હવારનો દી પડવા દઉં ઉગવા દઉં ઈ પેલા કામ કરીને પાછી નો વળું તો હું નાનું દાદાના ડેલા વાળી મેલડી નો હોવા. મારી વેણ
501 રૂપિયો આપીને મને રાવલ દેવને પહેરામણી કરી ફેરવા જોરદાર તાળી થઈ જાય સાહેબ. જઈશું કાકા. મારી નાનુ દાદાની મેલડી છે ને બાપ, એ મારા ચૌહાણ પરિવારનો આ ધર્મ છે બાપ. આ મેલડી જેવું ધર્મ છે બાપ. નાનુ દાદાની મેલડી મારા ચૌહાણ પરિવારમાં પૂજાય. જો કોઈને માથું દુખે અને મારી ડેલાવાળી મેલડીને યાદ કરે અને જો ગાડા માર્ગ ન કરું ને, તેથી હું નાનુ દાદા ચૌહાણની ડેલાવાળી મેલડીને મેલડી છે હો. આ મેલડી નું સાહેબ એ દુનિયાની માલમાં દુઃખ પડે, વિપત પડે, વહમી વેળા આવે અને મારી મેલડીના ધૂળના ધડબલા આવીને બેહી જાય. એ દુઃખના એક એક આહુણાનો હિસાબ નો આપું તો દાનુ દાદાના વ્યવહારની દેવી મેલડી નો હોવા. સોહાણનું માવતર મેલડી છે હો. મેલડી તો મેલડી છે સાહેબ. બહુ જાજો સમય નહીં સાહેબ, પણ કદાચ કાળુ કાકા આને 2-4 પેઢીઓ વહી ગયું કે 1-2 પેઢીઓ વહી ગયું. જેથી ખાંભેથી અહીંયા આવી અને હર ગામના સીમાડાની માલપા જેથી જમીન રાખીને આવડી આ સાહેબ આ જમીન ને કાળુ કાકા જેથી મારી મેલડીના મોઢું ધૂળનો ધડમલો હતો ને સાહેબ, એની માથે જેને આપણે નિરાવ કેવી, નીણ કેવી, જેને જાર કેવી, એની ગંજી મારી મેલડીના મંડાણની માથે થઈ ગઈ. અને જેથી સોહાણ પરિવાર દુઃખી થવા મળ્યો ને, જેથી મેલડી સિવાય એનો પાર નહોતો આવ્યો હો. ઈ મેલડી છે. અને મારા સોહાણોને જેથી દુઃખ ઉભા થવા પડ્યા, કોઈ માણાના પંડી પીડા, કોઈ ધર્મની પીડા, એ કોઈ ડોક્ટર કોઈથી કોઈનું કાંડું ન પકડે, કોઈ વયદાવડા સોહાણનું કોઈ કાંડું ન પકડે. જેથી મારી મેલડીના નામનો અહીંયા પાઠ લખાણો અને પાઠની માલપા મારા હકુ ભુવાની મેલડી હતી ને બાપ. એ હકુ ભુવાની મેલડી એમ કે ભાઈ આપો આપ વાત કરીને ભાઈ કે મારા હકલા દુનિયાની માલપા કલિકાળનો રાજા હું મેલડી છું. અને જેને નડતરની માલપા મેલડી હોય ને એના કોઈના બાપની તાકાત નથી મેલડીની હટાવીએ કે બાપ. કદાચ ગમાવ્યા ભુવા લાવો, ગમાવ્યા વિદ્વાન લાવો, પણ જેના નડતરની માલપા મારી મેલડી આવી જાય ને સાહેબ, એને કોઈની તાકાત નથી કોઈ એને બચાવી શકે સાહેબ. તેથી સોહાણ પરિવારના અમારે નાનુ દાદા, ભાયા દાદા, ભોથા દાદા, ગેમા દાદા, જેસા દાદા, પોપટ દાદા, પરસોત્તમ દાદા, અમારા આવડા કાળુ કાકા, ભાઉ કાકા સાહેબ મેલડીના નામ ઉપર દેવાના થઈ ગયા. મેલડી કેમ કરવી તો અમને છોડી દે ખરી સાહેબ. અને તેથી
મારા હકા ફુવાને બોલાવી અને મને ઘરની માલપા પાટ નખાણો ને મારી મેલડીના દાણા સડા કે હે મારા હગલા હું મેલડી બોલું હો હવા વેચની કાળી નાંગણી મેલડી સ્વભાવ આ સોહાનો જે જમીન રાખીને એ જમીનની માથે અત્યારે જે નીરાવ છે નીરાવની જે ગંજી કહેવાય ને એ ગંજી હેઠે મારી મેલડીનું મંડાણ છે અને મન મેલડીને બહાર કાઢ અને સોહાનના વિદેશ સુધી ડંકા નો વગાડું તો નાનું ડોહાની મેલડી નો જમીન છે ને એ જમીનની માથે તારી સામે ગંજી છે ને ગંજીની હેઠે હું મેલડીનું મંડાણ છું મેલડી છું તારી નીર છે લઈ લે તારા પૂળા છે લઈ લે તારી ગંજી નાથી લઈ લે એ મારા નાના એ દુનિયાની માલપા ખાંભેથી હરમાં આવ્યો છો પણ હરની માલપા તો નહીં પણ તારી પેઢીઓની માલપા મારા નામનો દીવો થઈ જાય નહીં ના કોઠે એ મારી ડેલાવાળી મેલડીનું નામ લેવાય જાય અને મારા દીકરા સોહાણનો 6 મહિનાનો છોકરો વિદેહની માટે હોય અને કોઈ લાંબી આંગળી કરે અને ક્યાં ગઈ મારી ડેલાવાળી મેલડી એટલું કે અને વિદેહની ધરતીની માથે ભાલા ઊભા ન કરું તો નાનું દાદાનો વ્યવહાર મેલડીનો રૂપિયા નથી જોતા હીરા માણેક નથી જોતા પણ જગતના શોખની માલપા મારા નાનું દાદાનો વ્યવહાર એટલું કે ક્યાં ભાઈ કે મારી ડેલાવાળી મેલડી એટલું કે આંખની માલપાથી આ હુડું પડે ઈ પેલા તો રાતના 12 વાગે આંગણાની માલપા આવી તો મારી ડેલાવાળી મેલડી નો મારી ખાંડિયા દિલસુલ વાળી મેલડી બેઠી છો અને દુનિયાની માલપા અવાજ કરવી એ ક્યાં ભાઈ કે મારી ડેલા વાળી મેલડી એ એનો ભાઈ નો બની જાતો મારી નાનું દાદાનો વ્યવહાર મેલડી નો હોય બા બોલ શ્રી મેલડી માત કી પાછો